નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે વડોદરા ડેરીમાં એક સરસ મજાની ભરતી આવી છે. તો મિત્રો, આપણે આજે આના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે જોઈએ તો કે સંસ્થા તો વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ કે વડોદરા જિલ્લામાં સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડમાં ભરતી આવી છે. તો મિત્રો, તેમાં જોઈએ તો કે પોસ્ટ તો કે એપ્રેન્ટિસની પોસ્ટ છે. ત્યારબાદ કુલ પોસ્ટ જોઈએ તો ઉલ્લેખીય નથી, એટલે કે તેમાં જરૂર હશે તેટલાને લેશે. ત્યારબાદ હવે નીચે જોઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખ છે તે 31/12/2022 છે. તે પહેલાં તમારે જો અરજી કરવી હોય તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ હવે મિત્રો નીચે જોઈએ તો કે બરોડા ડેરી ભરતી 2022 કેવી રીતે અરજી કરવી, કે આપણે અરજી કેવી રીતે કરવાની રહેશે. તો તે જોઈએ તો કે લાયક ઉમેદવાર કે જેઓ સૂચના અથવા ઉપરની વિગતો અનુસાર માપદંડોને પૂર્ણ કરે છે તેઓ બંધ નિયત ફોર્મેટમાં અરજી કરી શકે છે અને તેમના બાયોડેટા, તાજેતરના પાસપોર્ટ સાઇઝ ફોટા, શૈક્ષણિક લાયકાત, અનુભવનું પ્રમાણપત્ર અને અરજી સાથે તમામ જરૂરી દસ્તાવેજની નકલ મોકલી શકે છે. એટલે મિત્રો, તમારું જે શૈક્ષણિક લાયકાત હોય છે, તમારો જે અનુભવ હોય છે, તમારો બાયોડેટા, તમારા ફોટોઝ બધું તમે ત્યાં મોકલી શકો છો. ત્યારબાદ તમારી પસંદગી થશે. આ એક જોઈએ તો તેની ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી છે કે વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ લિમિટેડ બરોડા ડેરી વડોદરા, તેનો પિનકોડ નંબર પણ આપ્યો છે. આ તેની ઓફિશિયલ નોટિફિકેશન છે. હું આની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને સરખી રીતે જોઈ લેજો. અને મિત્રો, જો તમે આમાં રસ ધરાવતા હોય તો તમે તારીખ 31/12/2022 પહેલાં આ ભરતીમાં લાભ લઈ શકો છો. અને આનો કામકાજનો સમય છે તે 11 થી 5 સુધીનો છે, એટલે ત્યારબાદ કોઈએ આમાં અરજી કરવી નહીં. ટાઈમ છે 11 થી 5. તો મિત્રો, જે લોકોને આ ભરતીની જરૂર હોય તેવા લોકોને તમે આ વિડીયો મોકલો, જેથી તે આ ભરતીનો ફાયદો ઉઠાવી શકે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.